हेलो फ्रेंड्स, वेलकम टू माय कुकिंग दीवा। आज आपणे सोया चंक्स एटले के सोया वड़ी नो उपयोग करी अने फ्राइड राइस बनावानी रेसिपी जोईशुं। सोया चंक्स खूब ज हेल्धी प्रोटीन थी भरपूर छे, तो कोई पण रीते आ सोया वड़ी चोक्कस थी खावी जोईए। तो चलो सोया चंक्स फ्राइड राइस बनावानी रेसिपी जोई लईए। सौथी पहला एक बाउल में गरम पानी लेवानुं छे, तेमां एक कप जेटली सोया वड़ी एटले के सोया चंक्स नाखी दो। हवे तेने 15-20 मिनिट माटे गरम पानी में रहेवा देवाना छे। पंदर थी वीस मिनिट थई गई छे, तमे जोई शको छो सोया वड़ी छे ते सरस रीते पल्ली गई छे। हवे तेमांथी आ रीते पानी नितारता जई अने एक बाउल में लीधुं जवानुं छे। आ रीते बधी सोयावड़ीमांथी पाणी निकाळी लीधुं छे। हवे तेमां अर्धी चमची मीठू, अर्धी चमची लाल मरचू पाउडर नाखी अने सारी रीते मिक्स करी लो। बधी ज वड़ी छे ते मीठा अने लाल मरचाथी सारी रीते कोट थई जाय ते रीते मिक्स करी लेवानुं। हवे तेने 10 मिनिट माटे एम ज राखी देवानी छे। दस मिनिट जो टाइम थी जाए त्यार पछी एक कढ़ाई में 1/2 चमची जेटलू तेल गरम करवा मूको। तेल गरम थी जाए एटले तेमां सोया वड़ी नाखी दो। हवे मीडियम गैस पर सोया वड़ी ने 2-3 मिनिट सुधी आ रीते सौते करी लेवानी छे। બે થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો જેટલું તેલ હતું તે બધું એબ્સોર્બ થઈ ગયું છે। સોયાવડી એકદમ ડ્રાય થઈ ગઈ છે અને ઉપરનું લેયર પણ થોડું ક્રિસ્પી થઈ ગયું છે। તો હવે ગેસ બંધ કરી અને બધી જ સોયાવડીને નીકાળી લેવાની છે। હવે કઢાઈમાં ફરીથી 2 ચમચી તેલ ગરમ કરવા મૂકો। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી બારીક સમારેલી લસણની કળી નાખી દો, 1 ચમચી આદું ખમણેલું, 3 લીલા મરચાં આ રીતે સ્લાઈસ કરેલા। ત્રણેય વસ્તુને 2 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર સાતળી લેવાની છે। હવે 1/2 કપ જેટલો લીલી ડુંગળીમાં જે સફેદ ભાગ હોય છે તે ઝીણો સમારી અને લેવાનો છે। 1/2 કપ ઝીણું સમારેલું ગાજર, અહીંયા તમે સાથે ઝીણી સમારેલી કોબી પણ એડ કરી શકો। બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈ અને મીડિયમ ગેસ ઉપર આ રીતે હલાવતા જઈ અને સાતળી લેવાની છે। ત્યાર પછી તેમાં 3 ચમચી સોયા સોસ ઉમેરો, 3 ચમચી ટોમેટો કેચઅપ, 2 ચમચી રેડ ચીલી સોસ। જો રેડ ચીલી સોસ તમારી પાસે ન હોય તો પછી લાલ મરચું પાવડર એડ કરી શકાય। સારી રીતે મિક્સ કરી લો। હવે તેમાં બોઇલ કરેલા રાઈસ ઉમેરી દેવાના છે। મેં અહીંયા 1/2 કપ બાસમતી રાઈસને 15-20 મિનિટ પલાળી રાખી અને પછી બોઇલ કરી લીધા છે। તમે બાસમતીના બદલે બીજા કોઈ પણ રાઈસ લઈ શકો, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે રાઈસ આ રીતે છૂટા હોવા જોઈએ। હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, લીલી ડુંગળીના પાન આ રીતે ઝીણા સમારેલા, સોયાવડી જે સાઈડ પર રાખી હતી તે પણ એડ કરી દેવાની છે। હવે બધી વસ્તુને એકદમ ધીમે ધીમે સારી રીતે મિક્સ કરી લેવાની છે। સોયાવડી સાથે ફ્રાઈડ રાઈસનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે। આગળ કહ્યું તે પ્રમાણે પ્રોટીનથી ભરપૂર એવી સોયાવડી કોઈને કોઈ રીતે ચોક્કસથી ખાવી જોઈએ। બાળકો એમને એમ સોયાવડી નથી ખાતા હોતા, તો એમને આ રીતે ખવડાવો, ચોક્કસથી તેમને ભાવશે। સોયા ચંક્સ ફ્રાઈડ રાઈસ બિલકુલ રેડી છે સર્વ કરવા માટે।
સર્વિંગ બાઉલમાં નીકાળી લો। આ ફ્રાઈડ રાઈસ તમે લંચ કે ડિનર ગમે ત્યારે લઈ શકો છો। વન પોટ મીલ તરીકે પણ આ તમે ચોક્કસથી સર્વ કરી શકો। તો આ રીતે તમે પણ સોયા ચંક્સ ફ્રાઈડ રાઈસ ચોક્કસથી ટ્રાય કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને તમારો ફીડબેક પણ કમેન્ટમાં જરૂરથી જણાવો। આવી જ બીજી નવી રેસિપીઝ જોવા માટે માય કુકિંગ દીવાની યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું। નવી અપડેટ માટે તમે માય કુકિંગ દીવાને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો। તો ચાલો ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર।